સુરતના અશ્વિની કુમાર સ્મશાન ગૃહ ખાતે દેશમાં સૌ પ્રથમ વખત સૌર ઉર્જાની મદદથી અંતિમ સંસ્કાર શરૂ થવા જઈ રહ્યું છે. દેશમાં પ્રથમ સૌર ઉર્જાની મદદથી સુરતના અશ્વિન કુમાર સ્મશાન ગૃહ ખાતે અંતિમ સંસ્કાર શરૂ થઈ જવા જઈ રહ્યું છે, જેમાં વીજળીની બચત થશે. વાત કરીએ તો પર્યાવરણની જાળવણી થાય તે હેતુથી આ પ્રોજેક્ટને શ્રાવણ માસના પહેલા સોમવારે કાર્યરત કરવામાં આવશે. દેશમાં સૌ પ્રથમ વખત અશ્વિન કુમાર સ્મશાન ગૃહમાં સૌર ઉર્જાની મદદથી અંતિમ સંસ્કાર શરૂ કરવા જઈ રહ્યું છે. સૌર ઉર્જાનો ઉપયોગ કરી સ્મશાન ગૃહમાં તમામ વીજળીના સાધનો તેમજ ગેસ ચેમ્બરોનો પણ સંચાલન થશે. સૌર ઉર્જા ઉપયોગના કારણે સ્મશાન ગૃહમાં વર્ષ 2400 કિલો વોટ વીજળીનો બચત થશે. શહેરમાં નારાયણ ટ્રસ્ટ દ્વારા સંચાલિત અશ્વિન કુમાર સ્મશાન ગૃહ છેલ્લા કેટલાય વર્ષોથી લાકડાની સાથે ગેસ દ્વારા અંતિમ સંસ્કાર કરી પર્યાવરણનું જતન કરવાનો પ્રયાસ કરી રહ્યું છે, ત્યારે શનિવારથી સ્મશાન ગૃહ પર્યાવરણની રક્ષા માટે વધુ એક કદમ ઉઠાવી રહ્યું છે, જેમાં આશરે 13 લાખથી વધુના ખર્ચે સ્મશાન. અશ્વની કુમાર સ્મશાન ભૂમિમાં સોલાર સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવેલ છે. આજના જમાનામાં લાકડા તેમજ પર્યાવરણ ઘણો મહત્વનો ભાગ ભજવી રહ્યો છે. સોલાર સિસ્ટમ લગાવવામાંથી વીજળીમાં બી બચત થશે. બીજું એ કે દરેક પરિસ્થિતિમાં જે લાકડાનો ઉપયોગ થતો હોય તેનું પ્રમાણ ઘટી જશે અને લોકોનો સમય જે અગત્યનો અને કિંમતી છે તેનો પણ ઘણો બચાવ થશે. સોલાર સિસ્ટમથી ઘણા ફાયદા થાય છે, એમાં વીજળીનો બચત બી થાય છે. બીજી વસ્તુ એ કે એને કારણે જે લાકડાની લાકડાનું અગ્નિદાહ કરવામાં આવતો લાકડામાં તેને બદલે હવે સોલર સિસ્ટમથી પાવર ઉત્પન્ન થશે અને પાવર જે ઉત્પન્ન થશે તેમાંથી અગ્નિદાહ થશે અને સમયનો બચાવ થઈ જશે. સોલાર એનર્જી પ્લાન્ટનું ઇન્સ્ટોલેશન પણ થઈ રહ્યું છે. ગોલ્ડી ગ્રીન ટેકનોલોજીસ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા પ્લાન્ટની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. KTV ન્યૂઝ ગુજરાતી સાથે અરવિંદ રાઠોડ સુરત.